विद्यार्थिनी बहनों नमस्ते। आज आपने गुजराती भाषा में काव्य सत्तर दिवसो जुदाई ना जाय छे काव्य छे ते गणेश दहीवालानू छे। आपने आगळ कविनु जीवन कवन जोयु, काव्य में शुं कहेवा मांगे छे ते पण जोयु। हवे आपणे काव्य जोईशु तो दिवसो जुदाई ना जाय छे। जुदाई एटले वियोग, के वियोगना विरहना दिवसो जाय छे। कारण के समय खूब थई गयो छे, जीवन घणु आगळ चाल्यु गयु छे, एटले सरस कहे छे के दिवसो जुदाई ना जाय छे। काव्य गाई शकाय एवुं छे, हुं तमने एक बे पंक्ति संभळावुं। दिवसो जुदाई ना जाये थे, ए जसे जरूर मिलन सुधी, मारो हाथ जालीने लई जसे, अवि शत्रु ज स्वजन सुधी, दिवसो जुदाई न जाय छे। न धरा सुधी न गगन सुधी, नहीं उन्नति न पतन सुधी, अहीं आपणे तो जवुं हतुं, एकमेकना मन सुधी, दिवसो जुदाई ना जाय छे। तमे रंकना छोरतन समा, न मळो हे अश्रु धूळमा, जो अरज कबूल हो आटले, तो हृदय थी जाओ नयन सुधी, दिवसो जुदाई न जाय छे। तमी राज राणी ना चीर सम, अमी रंक नारनी चुंदड़ी, तमी बे घड़ी रहो अंग पर, अमी साथ दई कपन सुधी, दिवसो जुदाई ना जाय छे। जो हृदयनी आग वधी गनी, तो खुद ईश्वरे ज कृपा करी, कोई श्वास बंद करी गयू, के पवन न जाय अगन सुधी, दिवसो जुदाई ना जाय छे। ए जसे जरूर मिलन सुधी, दिवसो जुदाई ना जाय छे। तमे पण आ गजल सरस रीते गाई शकशो। હવે આપણે ગઝલનું રસદર્શન જોઈએ તો દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, કે દિવસો અત્યારે જુદાઈના એટલે કે વિરહના વિયોગના જાય છે, એ જશે જરૂર મિલન સુધી। જરૂર એટલે નક્કી, કે નક્કી આપણું મિલન છે એ થશે જ, આપણે ત્યાં સુધી પહોંચશું। મારો હાથ ચાલીને લઈ જશે હવે શત્રુઓ સ્વજન સુધી, કે મારો હાથ પકડીને મને એવું લાગે છે કે શત્રુઓ પોતે જ સ્વજન સુધી છે તે પહોંચાડી દેશે। કારણ કે કવિના દિવસો સ્વજનના વિરહમાં પસાર થઈ રહ્યા છે, કવિને સ્વજનના મિલનની ઝંખના છે, એ ઝંખના કોઈ સ્વજનના દ્વારા નહીં પણ કોઈ શત્રુ દ્વારા જ સંતોષાશે એવો કવિને વિશ્વાસ છે। આગળ કવિ કહે છે,
न धरा सुधी न गगन सुधी नहीं उन्नति न पतन सुधी अही आपने तो जवु हतु फक्त एकमेकना मन सुधी। न धरा सुधी एटले के धरा एटले धरती सुधी के नहीं गगन सुधी एटले के आकाश सुधी। आपने तो उन्नति के पतन सुधी पण जवु नथी, आपने तो फक्त एकमेकना मन सुधी जवु छे। कारण के जीवन में उन्नति थाय के पतन थाय पण आपणो मार्ग छे ए एक ज छे के एक बीजाना दिल सुधी आपणे पहोंचवुं छे, तेमना दिल में वसवुं छे। माटे कवि प्रभुने प्रार्थना करे छे के अमे एक बीजाना मन सुधी पहोंची शकीए, एटला माटे कवि प्रभुने प्रार्थना करे छे। आगळ कवि सरस कहे छे के तमे रांकना छो रतन समा, न मड़ो हे अश्रु धूड़मा, जो अरज कबूल हो आटली तो हृदय थी जाओ नयन सुधी। के तमे तो रांकना रतन समा छो, रांक एटले गरीब, के तमे तो साव गरीब, रतन एटले के जे श्रेष्ठ छे ते, के तमे तो रांकना रतन समा छो, गरीब समान छो। न मड़ो हे अश्रु धूड़मा, तमारे अश्रु एटले के आंसू पाड़वानी जरूर नथी। जो अरज कबूल हो आटली, अरज एटले अरजी अथवा विनंती, तो हृदय थी जाओ नयन सुधी, तो हृदय थी सीधुं नयन एटले के आंख सुधी जवानी कवि वात करे छे। के तमे रांकना रतन जेवा छो, हे अश्रुओ धूळमा वही न जाओ, एटले के आंसूने व्यर्थ न करो। अमारी आटली अरजी मान्ય हो तो हृदयथी नयन सुधी एटले के एना आंसू लूछवા સુધી જવાની વાત કરે છે। અરજ એટલે રાંકના એટલે કે દર્દના આંસુ વ્યર્થ ન જાય એ જોવાનું કામ તમારું છે। અમારી આ અરજી તમને માન્ય હોય તો હૃદયથી તેના આંસુ લૂછવા રાંકના નયન સુધી જવાની વાત છે તે કવિ કરે છે, કે દુઃખ દૂર કરવાની વાત કવિ કરે છે। તમે રાજરાણીના ચીરસમ, અમે રંકનારની ચુંદડી, તમે બે ઘડી રહો અંગ પર, અમે સાથ દઈએ કફન સુધી। જો કવિએ કેટલું સરસ કહ્યું છે કે તમે રાજરાણીના ચીર એટલે કે વસ્ત્ર સમાન છો, અમે રંકનારની ચુંદડી, રંક એટલે ગરીબ, નાર એટલે સ્ત્રી, અમે ગરીબ સ્ત્રીની ચુંદડી સમાન છીએ। તમે બે ઘડી રહો અંગ પર, કારણ કે તમે જો બે ઘડી અંગ ઉપર રહેશો તો અમે સાથ દઈએ કફન સુધી, કે કફન એટલે કે મૃત્યુ ઉપર ઓઢાડવામાં આવતી જે ચુંદડી હોય છે તેને આપણે કફન કહીએ છીએ। કે તમે બે ઘડી અંગ ઉપર રહેશો તો અમે સાથ છે તમને કફન સુધી આપીશું। કવિ સરસ રીતે આ પંક્તિ સમજાવે છે કે ઈશ્વર રાજરાણીના ચીર જેવા છે, જેમ રાજરાણી જે ચીર એટલે કે ચુંદડી પહેરે છે તે બે ચાર વાર પહેરીને કોઈ ગરીબ સ્ત્રીને આપી દે છે, પણ ગરીબ સ્ત્રીને મન એ ચુંદડી મૂલ્યવાન હોય છે, તે વાર તહેવારે એ ચુંદડી પહેરે છે, અને તે સુહાગણ સ્ત્રી મૃત્યુ પામે ત્યારે તેને એ જ ચુંદડી ઓઢાડે છે। આમ ઈશ્વરના દીધેલું કાંઈ પણ વસ્તુ હોય એટલે કે એ મૂલ્યવાન જ હોય, અમે એને જિંદગીભર સાથે રાખીએ છીએ, અર્થાત અમારે મન એ ચિરસ્મરણીય છે, કે છેક સુધી સાથ આપવાની વાત કવિ છે તેવો અહીં કરે છે। આગળ છેલ્લી પંક્તિમાં ખૂબ સરસ કહે છે કે જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી, કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી।
કે જો હૃદયની આગ છે એ વધી જશે તો એકે ખુદ ઈશ્વરે જ કૃપા કરી છે એવું અમે માની લેશું. ખુદ એટલે પોતે, કૃપા એટલે દયા, કે ઈશ્વરની મહેરબાની છે આવું અમે માની લઈશું. કોઈ અમારા શ્વાસ બંધ કરી ગયું જેથી પવન એ વિયોગરૂપી અગન સુધી ન જાય, કે શ્વાસ બંધ થઈ જાય પછી પવન અંદર જઈ શકતો નથી. જે મિલન સુધી પહોંચવાની વાત છે, એટલે કે જો ત્યાં મિલન થઈ જશે તો અહીંયા શ્વાસ છે તે આપોઆપ બંધ થઈ જશે. કે જો હૃદયની આગ વધી જશે વિરાહગ્નિની વેદના પવન સુધી, એટલે કે બહાર નીકળે એ પહેલા જ ઈશ્વરે કૃપા કરી અમારા શ્વાસ છે તે બંધ કરી દીધા છે. આવું સરસ કાવ્ય છે, ગઝલ છે, તે કવિ ગણી દહેવાલાએ ખૂબ સરસ રીતે આપણી સમક્ષ પ્રગટ કરી છે. તમે સમજી ગયા હશો, ખૂબ સરસ ગઝલ છે, તમે પણ ગાઈ શકશો. અને ગાઈ અને એક વખત તેના ઉપર વિચાર કરજો ખૂબ સરસ, કે જુદાઈના દિવસો છે એ મિલન સુધી કેવી રીતે જશે, કે છેલ્લે શ્વાસ બંધ થઈ જશે ત્યાં સુધીની વાત અહીં કરવામાં આવી છે. નમસ્તે.